વિડીયોમાં આપણે અને અનની માત્રાવાળા શબ્દો ગુજરાતીમાં વાંચતા શીખીશું. તો ચાલો જોઈએ. ઘંટ, ઘંટ. ડંખ, ડંખ. રંગ, રંગ. શંખ, શંખ. ખાંડ, ખાંડ. ઊંટ, ઊંટ. છીક, છીક. ઠંડી, ઠંડી. દાંત, દાંત. પંખો, પંખો. પાંખ, પાંખ. બંડી, બંડી. ભીત, ભીત. રીંછ, રીંછ. સાંજ, સાંજ. હંસ, હંસ. અંજાર, અંજાર. અંતર, અંતર. અંદર, અંદર. ઉંદર, ઉંદર. કંગન, કંગન. કંસાર, કંસાર. ચંદન, ચંદન. ચંપક, ચંપક. જંગલ, જંગલ. ઝાંઝર, ઝાંઝર. ઢીંગલી, ઢીંગલી. નંદન, નંદન. પતંગ, પતંગ. પલંગ, પલંગ. ભંડાર, ભંડાર. મંજીરા, મંજીરા. વંદન, વંદન. શંકર, શંકર. સંતાન, સંતાન. વાંસલડી, વાંસલડી. કાંકરિયા, કાંકરિયા. ખાંડણીયું, ખાંડણીયું. ગોલંદાજ, ગોલંદાજ. ચંડીપાઠ, ચંડીપાઠ. જંક્શન, જંક્શન. તાંબાકુંડી, તાંબાકુંડી. બંધકોશ, બંધકોશ. બંધારણ, બંધારણ. મંદોદરી, મંદોદરી. માદળિયું, માદળિયું. લૂંટાલૂંટ, લૂંટાલૂંટ. સિંગદાણા, શિંગદાણા. સરંજામ, સરંજામ. સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ક્રેઝી કિડ્સ લર્નિંગ
નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં. અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.